विद्यार्थी मित्रों, आप सब कोई मजा में छो खरो ने हूँ पटेल धाराभी ओम शांति विद्यालय डिजिटल क्लास में आपनो हार्दिक स्वागत करू छू। धोरण 8 विषय विज्ञान चैप्टर नंबर 14 विद्युत प्रवाहनी रासायणिक असरो। तो विद्यार्थी मित्रों, आ चैप्टर में आपणे विद्युत प्रवाहनी रासायणिक असरो विषे जोवाना छी। तमारा वडीलोए तमने भीना हाथे वीजळीथी चालता उपकरणोने न अडकवानी चेतवणी आपी जशे, परंतु शू तमे जाणो छो कि भीना हाथे वीजळीथी चालता उपकरणों अडवू शा माटे भयजनक छे? तो विद्यार्थी मित्रों, आपणे अगाउ धोरण 7 शीखी गया, 6 पण शीखी गया कि जे द्रव्यो एटले कि जे पदार्थों पोतानामांथी विद्युत प्रवाह पसार थवा देता होय तो ते पदार्थों ने आपणे विद्युतना सुवाहक कहता था, अने अवाहक एटले कहता था कि पोतानामांथी विद्युत प्रवाह सरळताथी पसार थवा देता नथी, तेमने आपणे विद्युतना शू अवाहक कहता था एटले कि मंदवाहकों कहे छे। तो धोरण 6 आपणे कोई एक चोक्कस द्रव्य एटले के पदार्थ पोतानामांथी विद्युत प्रवाह पसार थवा दे छे के नहीं ते जाणवा माटे टेस्टर बनाव्युं हतुं। तो विद्यार्थी मित्रों, घरे पण आपणे के विद्युत प्रवाहमांथी आ पदार्थमांथी पसार थाय छे के नहीं तो ए माटे आपणे टेस्टरनो उपयोग करीए छीए। शुं तमने याद छे कि आवुं नक्की करवा माटे टेस्टरे आपणी केवा प्रकारे मदद करी हती? तो आपणे जोयुं हतुं के तांबु अने एल्युमिनियम जेवी धातुओ विद्युतनु वहन करे छे, के विद्यार्थी मित्रों आपणे भणी चूक्या था धोरण 6 पण आपणे जोयुं हतुं, वर्गीकरण कर्युं हतुं के कया पदार्थो विद्युतना सुवाहक छे ने कया पदार्थो विद्युतना अवाहक छे। तो आपणे छे तांबु एल्युमिनियम छे एवी धातुनु शुं करे छे, धातुओ छे એ વિદ્યુતનું વહન કરી શકે છે એટલે આપણે એમને શું કીધું હતું, વિદ્યુતનો સુવાહક છે। જ્યારે રબર છે, પ્લાસ્ટિક છે, લાકડા છે, આ બધા પદાર્થો છે વિદ્યાર્થી મિત્રો એ વિદ્યુતનું વહન કરતા નથી એટલે આપણે કેવા કીધા હતા, એમને વિદ્યુતના અવાહક કીધા હતા। જો કે આપણે ટેસ્ટરનો ઉપયોગ ઘન અવસ્થામાં રહેલા પદાર્થો માટે જ કર્યો છે, પરંતુ પ્રવાહી પદાર્થો માટે શું પ્રવાહી વિદ્યુતનું વહન કરે છે? ચાલો શોધીએ। जो विद्यार्थी मित्रों, नीचे आपने सुवाहक आप्यो है के टेस्टर बनावा माटे एक शू लीधो छे, विद्युत कोष लीधो छे, पछी एनी साथे एक धन टर्मिनल अने एक ऋण टर्मिनल जोड्यो छे, बराबर। हवे पहेली अने बूझो तमने याद करवा इच्छे छे के तमारे प्रयोग करती वक्ते क्यारेक विद्युतना मुख्य पुरवठा के जनरेटर के इन्वर्टरमांथी विद्युत प्रवाहनो उपयोग करवो जोईए नहीं, अहीं सूचवेल बधी प्रवृत्तिओ माटे मात्र वीज कोषनो ज उपयोग करवो जोईए। के विद्यार्थी मित्रों, आपणे धोरण 6 शीखी गया छे के वीज कोष एटले के वीज सेल जोयो तो आपणे जे अहींया आपणने आपेलो छे आकृतिमां 14.1 जो के विद्युत कोष एटले के विद्युत सेल आपेलो छे आपणे एनो ज उपयोग करवानो। હવે 14.1 આપણે જોઈએ કે શું પ્રવાહીઓ વિદ્યુતનું વહન કરે છે। આપણે એ જોયું કે ઘન પદાર્થ છે એમાં એ તાંબુ છે, એલ્યુમિનિયમ છે, આ બધી ઘન છે તો આ બધા શું કરે છે કે વિદ્યુતનું વહન કરી શકે છે એટલે આપણે એમને સુવાહક કીધા। તો હવે આપણે જાણવાનું છે કે પ્રવાહી છે એ વિદ્યુતનું વહન કરે છે કે નહીં। તો પ્રવાહી વિદ્યુતનું વહન કરે છે કે નહીં તે માટે આપણે એ જ ટેસ્ટરનો ઉપયોગ કરી શકીએ જેને આપણે ધોરણ 6 બનાવ્યું હતું, જો કે આપણે વીજ કોષ એટલે કે વીજ સેલના સ્થાને બેટરીનો ઉપયોગ કરીશું। શું કીધું વિદ્યાર્થી મિત્રો, તમે બધાએ બેટરી જોઈ જશે અને વીજ સેલ પણ જોયો જશે। તો ટેસ્ટરનો ઉપયોગ કરતાં અગાઉ તે કાર્ય કરે છે કે નહીં તે પણ આપણે તપાસી લેવું જોઈએ। હવે પ્રવૃત્તિ 14.1 જોઈએ કે ટેસ્ટરના મુક્ત છેડાઓને થોડી ક્ષણો માટે એકબીજા સાથે સ્પર્શ કરાવો, આવું કરતાં જ વિદ્યુત પરિપથ પૂર્ણ થશે અને બલ્બ પ્રકાશિત થવો જોઈએ। જો બલ્બ પ્રકાશિત ન થાય તો સમજવું કે ટેસ્ટર કામ કરતું નથી। શું તમે એના અન્ય કોઈ શક્ય કારણ વિચારી શકો? શું એ શક્ય છે કે તારનું જોડાણ ક્યાંકથી ઢીલું હોય, અથવા બલ્બ ઉડી ગયો હોય, અથવા તમારા સેલ વપરાઈ ગયા હોય? તો વિદ્યાર્થી મિત્રો, બલ્બ પ્રકાશિત ન થાય એવું બની શકે, આવા બધા ઘણા બધા કારણો છે। તપાસ કરો બધા જોડાણો ચુસ્ત છે કે નહીં, જો જોડાણો અગાઉથી જ ચુસ્ત હોય તો બલ્બને બદલી નાખો। હવે ફરીથી તપાસો કે ટેસ્ટર કાર્ય ન કરતું હોય તો સેલને બદલી નાખો, કે વિદ્યાર્થી મિત્રો એવું થાય કે સેલમાં જે રાસાયણિક પદાર્થ હોય છે એ વપરાઈ જાય તો સેલ રહ્યો એ શું થઈ જાય છે, નકામો થઈ જાય છે, તો આપણે એને નવો લઈને બદલાવવો પડે છે। તો આ જ રીતે જ્યારે ટેસ્ટર બરાબર રીતે કાર્ય કરતું થઈ જાય તો તેનો ઉપયોગ જુદા જુદા પ્રવાહીઓના પરીક્ષણ કરવા માટે કરી શકાય છે।
શું કીધું, ચેતવણી આપી છે વિદ્યાર્થી મિત્રો કે પોતાના ટેસ્ટરની તપાસ કરતી વખતે તેના તારોના મુક્ત છેડાઓને માત્ર થોડી ક્ષણોથી વધારે સમય માટે સ્પર્શ ન કરાવો. જો વારંવાર આપણે સ્પર્શ કરાવી રાખીએ તો બેટરીનો સેલ છે એ બહુ શું થઈ જાય, જલ્દીથી સમાપ્ત થઈ જશે. હવે પ્રવૃત્તિ 14.2 જોઈએ કે વપરાયેલી નકામી બોટલોના પ્લાસ્ટિકના કે રબરના થોડા નાના ઢાંકણાઓ એકત્ર કરીને તેમને સાફ કરો. એક ઢાંકણામાં એક ટી સ્પૂન જેટલો લીંબુનો રસ કે વિનેગર રેડો. શું કીધું વિદ્યાર્થી મિત્રો કે એક ઢાંકણામાં આપણે લીંબુનો રસ કે વિનેગર. આકૃતિ 14.2માં દર્શાવ્યા પ્રમાણે તમારા ટેસ્ટરને આ ઢાંકણાની નજીક લાવીને તેના છેડાઓને લીંબુના રસ કે વિનેગરમાં ડૂબાડો. ધ્યાન રાખો કે બંને છેડાઓ પરસ્પર 1 સેન્ટીમીટરથી વધારે અંતર ન હોય અને સાથે સાથે એકબીજાને સ્પર્શ પણ ન કરે. શું ટેસ્ટરનો બલ્બ પ્રકાશિત થાય છે? શું લીંબુનો રસ કે વિનેગર એ વિદ્યુતનું વહન કરે છે? તો લીંબુનો રસ કે વિનેગરને તમે સુવાહક કે મંદ વાહકમાંથી કયા વર્ગમાં વર્ગીકૃત કરશો? જો વિદ્યાર્થી મિત્રો, આપણે નીચે શું કીધું છે કે દ્રાવણ ભર્યું છે. શેનું દ્રાવણ? લીંબુનો રસ અને બીજું છે આપણે વિનેગર. આ બંનેમાંથી આપણે જોવાનું છે કે પ્રવાહી આમાંથી વિદ્યુત છે એ પસાર થઈ શકે છે કે નહીં. તો વિદ્યાર્થી મિત્રો, આમાં આપણે બેટરી લેવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, બેટરી ક્યારે બનશે? તો કે એમાં 2 કરતાં વધારે સેલ ગોઠવાયા હશે. કેટલા? 2 કરતાં વધારે. એક ધન ધ્રુવ, ઋણ ધ્રુવ, ધન ધ્રુવ, ઋણ ધ્રુવ, આવા 2 સેલ ગોઠવા છે. તો એને આપણે શું કહેશું વિદ્યાર્થી મિત્રો? બેટરી કહેશું. તો હવે આપણે જોવાનું છે કે જો વિદ્યાર્થી મિત્રો કે આકૃતિમાં તમને દેખાય છે એક કેથોડનો સળિયો છે અને એક એનોડનો સળિયો છે. જ્યારે તમે બેટરી એવી રીતે ગોઠવાની છે કે લીંબુના રસમાં એક શું આવવો જોઈએ? એક ધન ટર્મિનલ આવવો જોઈએ અને બીજું આવવો જોઈએ ઋણ ટર્મિનલ. જો બંને ધન ધન ટર્મિનલ ગોઠવાશે તો એ આપણું વિદ્યુત પરિપથનું જોડાણ છે એ સાચું ન કહેવાય. તો એક તમારે ધન ટર્મિનલનો સળિયો ગોઠવવાનો છે અને એક ઋણ ટર્મિનલ. તો આપણે એને કેથોડ અને એનોડ તરીકે કહેશું. જ્યારે ટેસ્ટરના 2 છેડાઓ વચ્ચેનું પ્રવાહી પોતાનામાંથી વિદ્યુત પ્રવાહ પસાર થવા દે છે ત્યારે ટેસ્ટરનો પરિપથ પૂર્ણ થાય છે. જો વિદ્યાર્થી મિત્રો કે 2 છેડાઓ વચ્ચે પ્રવાહી રહ્યો એ પસાર થતો હોય, સોરી વિદ્યુત પ્રવાહ પસાર થતો હોય, તો ટેસ્ટરનો પરિપથ શું છે? પૂર્ણ છે. એકદમ પરિપથમાં પ્રવાહ પસાર થાય છે અને બલ્બ પણ પ્રકાશિત થાય છે. કે જો વિદ્યાર્થી મિત્રો કે વિદ્યુત પ્રવાહનો જે પરિપથ છે સંપૂર્ણ રીતે ગોઠવાયેલો વ્યવસ્થિત હશે તો એમાંથી પ્રવાહી પસાર થઈ શકશે અને આપણો બલ્બ પણ શું થશે? પ્રકાશિત થશે. પણ જો પરિપથ રહ્યો પૂર્ણ નહીં હોય તો શું થશે? કે અંદરથી પ્રવાહી પસાર નહીં થઈ શકે અને બલ્બ પણ પ્રકાશિત નહીં થઈ શકે. તો જ્યારે પ્રવાહી પોતાનામાંથી વિદ્યુત પ્રવાહને પસાર થવા દેતું નથી ત્યારે ટેસ્ટરનો પરિપથ રહ્યો પૂર્ણ થતો નથી એવું સમજવાનું અને બલ્બ પ્રકાશિત થશે નહીં. તો કોઈ પરિસ્થિતિમાં પ્રવાહી વાહક હોવા છતાં પણ શક્ય છે કે બલ્બ પ્રકાશિત ન થાય. શું કીધું વિદ્યાર્થી મિત્રો? કે કોઈ પરિસ્થિતિમાં પ્રવાહી વાહક છે. કે આપણે તો જોયું કે લીંબુનો રસ છે તો એમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થાય જ છે, આપણને ખબર જ છે. પણ એવું થાય છે કે અમુકવાર કે બલ્બ પ્રકાશિત થતો નથી. તો આવું શું કારણ હોય? તો આવું પ્રવૃત્તિ 14.2 પણ થઈ શકે છે તેનું શું કારણ હોઈ શકે? શું તમને યાદ છે કે બલ્બ આપણે ધોરણ 6માં વિદ્યાર્થી મિત્રો ભણી ચૂક્યા છીએ કે બલ્બમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થાય ત્યારે બલ્બ પ્રકાશિત કેમ થાય છે? કે વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસરને લીધે બલ્બનો ફિલામેન્ટ છે એ ઊંચા તાપમાન સુધી ગરમ થાય છે. કે વિદ્યાર્થી મિત્રો કે બલ્બમાં છે મધ્યમાં પાતળો તાર ગોઠવાયેલો હોય છે જેને આપણે ફિલામેન્ટ કહેતા હતા અને ફિલામેન્ટના લીધે જ આખો બલ્બ રહ્યો એ પ્રકાશિત થતો હતો. એટલે વિદ્યુત પ્રવાહની કઈ અસર વિદ્યાર્થી મિત્રો? કે ઉષ્મીય અસરને લીધે બલ્બનો ફિલામેન્ટ છે અંદર એ ઊંચા તાપમાન સુધી ગરમ થાય છે અને પ્રકાશિત થવાનું શું કરે છે? શરૂ કરે છે. જો પરિપથમાં વિદ્યુત પ્રવાહ નિર્બળ હોય તો ફિલામેન્ટ પૂરતો ગરમ ન થવાને કારણે તે પ્રકાશિત થતો નથી. આપણે એમ કહીએ કે ડીમ છે, કે આ બલ્બ રહ્યો એ ડીમ ડીમ લાઇટ આપે છે. તો કેમ? કે એનો વિદ્યુત પ્રવાહ રહ્યો એ નિર્બળ હોય છે,
એટલે પૂરતો રહ્યો એનો ફિલામેન્ટ એ ગરમ ન થાય એના કારણે બહુ પ્રકાશિત થતો નથી. અને પરિપથમાં વિદ્યુત પ્રવાહ નિર્બળ કેમ હોય છે? જો કે કોઈ પદાર્થનું વિદ્યુતનું વહન કરી શકે, પરંતુ એ શક્ય છે કે ધાતુની જેમ સરળતાથી વિદ્યુત વહન ન કરી શકતો હોય, જેના કારણે ટેસ્ટરનો પરિપથ પૂર્ણ થઈ જાય છે. તો પણ તેમાં પસાર થતો વિદ્યુત પ્રવાહ બલ્બને પ્રકાશિત કરવા માટે નિર્બળ હોઈ શકે છે. શું આપણે કોઈ એક અન્ય ટેસ્ટર બનાવી શકીએ જે નિર્બળ પ્રવાહને પણ શોધી શકે? તો ચલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે નીચે જોશું કે તમે આકૃતિ 14.2 ટેસ્ટરમાં વિદ્યુત બલ્બના સ્થાને LED ઉપયોગ કરી શકો છો. કે વિદ્યાર્થી મિત્રો, 14.2 આકૃતિમાં આપણે જોયું હતું કે જ્યાં આપણે જો 14.2 આકૃતિ છે કે અહીંયા તમને જે બલ્બ દર્શાવેલ છે અહીંયા આપણે હવે LED ગોઠવવાની છે, LEDનો ઉપયોગ કરવાનો છે. કે LED છે એ નિર્બળ વિદ્યુત પ્રવાહ પસાર થતો હોય તો પણ પ્રકાશિત થાય છે. LED સાથે બે તાર જોડાયેલા હોય છે, આ તારોને આપણે લીડ્સ કહીએ છીએ. જો વિદ્યાર્થી મિત્રો, નીચે તમને નાની નાની બધી LEDs આપી છે કે એમાં શું કીધું છે કે બે તાર જોડાયેલા છે. જોયા તમે આકૃતિમાં દેખાશે કે જોડાયેલા છે, તો આ તારોને આપણે શું કહેશું વિદ્યાર્થી મિત્રો? લીડ્સ કહેશું. એક તાર બીજાની સરખામણીમાં જુઓ થોડો લાંબો છે અને એક ટૂંકો છે. તો યાદ રાખો કે LEDને કોઈ પરિપથમાં જોડતી વખતે તેના લાંબા તારને હંમેશા બેટરીના ધન ધ્રુવ સાથે અને નાના તારને હંમેશા બેટરીના ઋણ ધ્રુવ સાથે જોડવામાં આવે છે. એટલે તમારે યાદ રાખવાનું છે કે જે લાંબો તાર છે વિદ્યાર્થી મિત્રો એ બેટરીના ધન ધ્રુવ સાથે જોડવાનો છે, અને જે નાનો તાર છે એને આપણે બેટરીના ઋણ ધ્રુવ સાથે જોડવાનો છે. પછી જો તમે એવું કરશો કે જે મોટો તાર છે એને ઋણ ધ્રુવ સાથે જોડશો તો પરિપથ પૂર્ણ થશે નહીં અને એમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થઈ શકશે નહીં. એટલે વિદ્યાર્થી મિત્રો, તમારે LEDsમાં જે બે તાર હોય છે, નાનો અને મોટો, તો મોટો તાર છે એ ધન ધ્રુવ ધરાવે છે અને નાનો તાર છે એ ઋણ ધ્રુવ ધરાવે છે. એક અન્ય પ્રકારનું ટેસ્ટર બનાવવા માટે આપણે વિદ્યુત પ્રવાહની કોઈ અન્ય અસરનો ઉપયોગ કરી શકીએ છીએ. શું તમને યાદ છે કે વિદ્યુત પ્રવાહ ચુંબકીય અસર ઉત્પન્ન કરે છે? શું કીધું વિદ્યાર્થી મિત્રો? ચુંબકમાંથી પણ શું થાય છે કે વિદ્યુત પ્રવાહ પસાર થઈ શકે છે. જ્યારે કોઈ તારમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થાય છે ત્યારે તેની પાસે રાખેલ ચુંબકીય સોયને શું થાય છે કે વિદ્યુત પ્રવાહ બહુ ઓછો હોવા છતાં પણ ચુંબકીય સોયનું કોણાવર્તન જોઈ શકાય છે. શું આપણે વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસરનો ઉપયોગ કરીને કોઈ ટેસ્ટર બનાવી શકીએ? તો ચાલો આપણે જોઈએ કે શેનો ઉપયોગ કરવાનો છે. વિદ્યાર્થી મિત્રો, કે જો એક LEDનો ઉપયોગ કર્યો અને હવે આપણે શું કરવાનો છે કે સોયાકાર ચુંબકનો ઉપયોગ કરવાનો છે, જે હોકાયંત્રમાં વપરાય છે, દિશા જાણવા માટે જે હોકાયંત્ર વપરાય છે વિદ્યાર્થી મિત્રો, તો એમાં એક ચુંબકીય સોય વપરાય છે. ચુંબકીય સોય છે એમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થઈ શકે છે કે નહીં એ જાણવાનું છે. તો જો પ્રવૃત્તિ 14.3 તમને આપી છે, હવે કીધું છે કે માચિસની ખાલી ડબ્બીમાંથી ટ્રે બહાર કાઢો, ટ્રે પર એક વિદ્યુત તારના થોડા આંટા વીંટાળો, કે વિદ્યુત તાર ગોઠવવાનો છે. ટ્રેની અંદર એક નાની ચુંબકીય સોય મૂકો, આપણે હોકાયંત્રમાં જે ચુંબકીય સોય આવે છે એને લઈને મૂકવાની છે. હવે તારના એક મુક્ત છેડાને બેટરીના એક છેડા સાથે જોડો, તારના બીજા છેડાને મુક્ત છેડો તારનો એક બીજો ટુકડો લઈ બેટરીના બીજા ટર્મિનલ સાથે જોડો. શું કીધું વિદ્યાર્થી મિત્રો? નીચે આપણે LEDમાં જોયું હતું કે એવી રીતનું ગોઠવાનું કે બેટરીના ધન ધ્રુવ સાથે ધન ધ્રુવ જવો જોઈએ અને બેટરીનો જે ઋણ ધ્રુવ હોય એને હારે ઋણ ધ્રુવ જવો જોઈએ, કે બંને ધન ધન ભેગા થવા જોઈએ અને બંને ઋણ ઋણ. તો જો વિદ્યાર્થી મિત્રો, આપણે કીધું કે બેટરી ક્યારે બને, તો બે કરતાં વધારે કોષો જોડાઈને શું બને છે? બેટરી બને છે. અને વિદ્યુત કોષમાં આપણે ખબર છે કે એક ધન ટર્મિનલ હતો અને એક ઋણ ટર્મિનલ હતો, તો બેટરીમાં બે કરતાં વધારે વપરાય છે એટલે એક ધન ટર્મિનલ છે, ઋણ છે, ધન છે ને ઋણ છે. ધન ટર્મિનલ સાથે આપણે એક છેડો ધન ગોઠવવાનો છે અને ઋણ ટર્મિનલ સાથે બીજો ઋણ ગોઠવવાનો છે. હવે બંને તારના મુક્ત છેડાઓને જો નીચે બંને છેડાઓ આવ્યા ને એને આપણે જોડો,
ચુંબકીય સોયે કોણાવર્તન દર્શાવવું જોઈએ. તમારું તારના બે મુક્ત છેડાવાળું ટેસ્ટર તૈયાર છે. જો વિદ્યાર્થી મિત્રો, કે ચુંબકીય સોય છે લોખંડની બનેલી છે, એટલે તમે યાદ કરો કે લોખંડમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થઈ શકે છે, તો ચુંબકીય સોયમાંથી નહીં શું થતું હોય કે વિદ્યુત પ્રવાહ પસાર થઈ શકતું હોય, એટલે કોણાવર્તન દર્શાવે છે. હવે આ ટેસ્ટરનો ઉપયોગ કરીને પ્રવૃત્તિ 14.2નું પુનરાવર્તન કરો. શું ટેસ્ટરના મુક્ત છેડાઓને લીંબુના રસના ડુબાડતા તરત જ તમને ચુંબકીય સોયમાં કોણાવર્તન દેખાય છે? જો વિદ્યાર્થી મિત્રો, 14.2 યાદ કરો તમે, હું દેખાડું અહીંયા તમને કે 14.2માં આપણે લીંબુનો રસ અને વિનેગરનું વહન કરવાનું હતું, એમાંથી વિદ્યુતનું વહન. તો આપણે બલ્બની જગ્યાએ ચુંબકીય સોય ગોઠવશું વિદ્યાર્થી મિત્રો, તો એમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થશે કે નહીં, કોણાવર્તન દર્શાવશે? તો હા. કેમ કે ચુંબકીય સોય છે વિદ્યાર્થી મિત્રો, એમાં વિદ્યુતનું વહન થઈ શકે છે, એટલે ચુંબકીય સોય છે એ કોણાવર્તન દર્શાવે છે, યાદ રાખજો. એના પછી છે કે ટેસ્ટરના છેડાઓને લીંબ કાઢી દો, તેમને પાણીમાં ડૂબાડો અને લૂછીને સૂકવો. આ પ્રવૃત્તિનું અન્ય પ્રવાહીઓ જેવા કે નળનું પાણી, વનસ્પતિ તેલ, દૂધ, મધ વગેરે સાથે પુનરાવર્તન કરો. કે વિદ્યાર્થી મિત્રો, આપણે નીચે બીકરમાં લીધો હતો લીંબુનો રસ હતો અને વિનેગર હતો, તો આ બે આપણે ખબર પડી કે આ બેમાંથી વિદ્યુતનું વહન થઈ શકે છે. એવી રીતે આપણે અલગ અલગ પ્રવૃત્તિ કરી શકીએ પ્રવાહીની લઈને, એક નળનું પાણી છે, વનસ્પતિ તેલ છે, દૂધ છે, મધ છે, આ બધા સાથે આપણે શું કરી શકીએ, પ્રવૃત્તિ કરી શકીએ કે આમાંથી પ્રવાહ પસાર થઈ શકે છે કે નહીં. તો દરેક કિસ્સામાં જુઓ કે ચુંબકીય સોય કોણાવર્તન દર્શાવે છે કે નહીં, તમારા અવલોકન કોષ્ટક 14.1માં નોંધો. જો વિદ્યાર્થી મિત્રો, આપણને 14.1 આપ્યું છે, એમાં આપણને બધા દ્રવ્ય આપ્યા છે. ચુંબકીય સોય કોણાવર્તન દર્શાવે છે કે નહીં, હા કે ના, અને સુવાહક છે કે મંદવાહક છે. જો વિદ્યાર્થી મિત્રો, તમે એ તો જાણી જ ગયા છો કે સુવાહક કોને કહેવાય અને મંદવાહક કહેવાય. કોને કહેવાય? કે જે પદાર્થમાંથી વિદ્યુતનું વહન થતું હોય તો એને આપણે સુવાહક કહેશું, અને જેમાંથી વિદ્યુતનું વહન થતું ન હોય તો એને આપણે મંદવાહક કહેશું. એટલે કે તમે ખબર પડી જાય કે ચુંબકીય સોય કોણાવર્તન દર્શાવતું હોય તો એ કેમાં આવે? સુવાહકમાં આવે. અને જે ચુંબકીય સોય કોણાવર્તન નથી દર્શાવતી એ બધા અવાહક. હવે જો લીંબુનો રસ, તો લીંબુના રસમાંથી ચુંબકીય સોય કોણાવર્તન દર્શાવે છે, હા, એટલે કેવો છે? સુવાહક છે. હવે વિનેગર છે, તો વિનેગરમાંથી પણ શું થાય છે? ચુંબકીય સોયનું કોણાવર્તન થાય છે, તો આવશે, હા, તો એ કેવા છે? સુવાહક છે. હવે નળનું પાણી છે, તો નળના પાણીમાં પણ શું થશે? ચુંબકીય સોય કોણાવર્તન દર્શાવે છે, એટલે હા, તો એ કેમ આવશે? સુવાહક. હવે વનસ્પતિ તેલ છે વિદ્યાર્થી મિત્રો, કે એમાં જો નળનું પાણીમાં કેમ તમને એવું લાગ્યું કે ચુંબકીય સોય કોણાવર્તન દર્શાવે છે? કે નળના પાણીમાં ઘણા બધા શું રહેલા છે? ક્ષારો, કે મીઠાનો ભાગ રહેલો છે, એટલા માટે ચુંબકીય સોય છે એ કોણાવર્તન દર્શાવે છે. અને પાણી એ પણ જો સાંભળજો કે પાણી છે વિદ્યુતનું શું છે? સુવાહક છે. હવે વનસ્પતિ તેલ, તો એમાં શું આવશે વિદ્યાર્થી મિત્રો? ના આવશે, બરાબર, કે એમાં વનસ્પતિ તેલમાં ચુંબકીય સોયનું કોણાવર્તન થતું નથી, એટલે ના, તો સામે અવાહક આવશે. દૂધમાં પણ થશે નહીં, મધમાંય થશે નહીં, તેમજ નીચે મેં લીધા છે નિસ્યંદિત પાણી, એટલે એકદમ ચોખ્ખું પાણી, તો એમાં જો એમાં કેમ ના લખી વિદ્યાર્થી મિત્રો? કે નિસ્યંદિત પાણીમાં વિદ્યાર્થી મિત્રો કોઈ પણ ક્ષાર હોતો નથી, મીઠાના કોઈ અવશેષો હોતા નથી, એકદમ ચોખ્ખું પાણી હોય છે, એટલે ચુંબકીય સોય કોણાવર્તન દર્શાવશે નહીં. કેમ? એટલે અવાહક છે, બરાબર. નળનું પાણી, તો નળના પાણીમાં આપણે હા કીધી હતી, કેમ કે નળના પાણીમાં નાના નાના મીઠાના ક્ષારો હોય છે. કેરોસીન, તો એમાં પણ થશે નહીં. દહીંનું પાણી, તો જો વિદ્યાર્થી મિત્રો કે દહીંનું પાણી કેવું હોય છે? ખાટું હોય છે, એસિડવાળું, કે અંદર લેક્ટિક એસિડ હોય છે, એના લીધે વિદ્યાર્થી મિત્રો ચુંબકીય સોય કોણાવર્તન દર્શાવશે, એટલે એ સુવાહક છે. પછી સોડા છે, તો સોડામાં પણ શું છે? તો એમાં આવશે હા, એ પણ શું છે? સુવાહક છે. તો કોષ્ટક 14.1 પરથી આપણે જોયું કે થોડા પ્રવાહી વિદ્યુતના સુવાહક છે અને થોડા વિદ્યુતના મંદવાહક છે. જો વિદ્યાર્થી મિત્રો,
કે આપણને ખબર પડી કે પ્રવાહીનું આપણે પરીક્ષણ કર્યું, બધા પ્રવાહીઓ જુદા જુદા લઈને, તો એમાં કેટલા એવા કે ઘણા બધા વિદ્યુતના સુવાહક છે અને ઘણા બધા શું છે, વિદ્યુતના મંદવાહક છે, એટલે અવાહક પણ કહી શકો અને મંદવાહક પણ કહી શકો. પણ વિદ્યાર્થી મિત્રો, આમાં આપણે મંદવાહક આપ્યું છે એટલે આપણે મંદવાહકનો જ ઉપયોગ કરીશું. હવે પહેલી કહે છે કે જ્યારે ટેસ્ટરના મુક્ત છેડાઓ એકબીજાને સ્પર્શતા નથી ત્યારે શક્ય છે કે તેમની વચ્ચે હવા હોય. પેલી જાણે છે કે હવા એ વિદ્યુતનું શું છે, મંદવાહક છે, પરંતુ તેણે એ વાંચ્યું છે કે વીજળી થતી હોય ત્યારે હવામાંથી વિદ્યુત પસાર થાય છે. તેણી તે જાણવા માગે છે કે શું દરેક પરિસ્થિતિમાં હવા એ વિદ્યુતનું મંદવાહક હોય છે. તો તેનાથી પ્રભાવિત થઈને બુજો પણ એ જાણવા માગે છે કે શું મંદવાહકોની શ્રેણીમાં અન્ય પદાર્થો પણ ચોક્કસ પરિસ્થિતિમાં પોતાનામાંથી વિદ્યુત પ્રવાહ પસાર થવા દે છે. તો હકીકતમાં ચોક્કસ પરિસ્થિતિઓમાં મોટાભાગના પદાર્થો વિદ્યુત પ્રવાહનું વહન કરી શકે છે. તો આ જ કારણ છે કે પદાર્થોને વાહકો અને અવાહકોમાં વર્ગીકૃત કરવાને બદલે સુવાહક અને મંદવાહકોના રૂપમાં વર્ગીકૃત કરવાને વધારે પ્રાથમિકતા આપવામાં આવે છે. આપણે નળના પાણી દ્વારા વિદ્યુત વહનનું પરીક્ષણ કર્યું છે, ચાલો હવે આપણે નિસ્યંદિત પાણી દ્વારા વિદ્યુત વહનનું પરીક્ષણ કરીએ. શું કીધું વિદ્યાર્થી મિત્રો, આપણે નળના પાણીના દ્વારા વિદ્યુતનું પરીક્ષણ કર્યું તો એમાંથી શું થતું હતું કે ચુંબકીય કોણા વર્તન દર્શાવતું હતું, એટલે કે સુવાહક છે. પણ આપણે નિસ્યંદિત પાણીને શું કીધું હતું, હવે એનું પરીક્ષણ કરવાનું છે આપણે. ચલો કરીએ. 14.4. એક સ્વચ્છ સૂકા પ્લાસ્ટિક કે રબરના ઢાંકણામાં લગભગ 2 ટીસ્પૂન ચમચી જેટલું નિસ્યંદિત પાણી, એટલે એકદમ ચોખ્ખું પાણી, ફિલ્ટર પાણી. નિસ્યંદિત પાણી તમારી શાળાની વિજ્ઞાન પ્રયોગશાળામાંથી પ્રાપ્ત કરી શકો છો. તમે કોઈ દવાની દુકાન, ડૉક્ટર કે નર્સ પાસેથી પણ નિસ્યંદિત પાણી લઈ શકો છો. તો ટેસ્ટરનો ઉપયોગ કરીને પરીક્ષણ કરો કે નિસ્યંદિત પાણી એ વિદ્યુતનું વહન કરે છે કે નહીં. તો તમને શું જોવા મળે છે, શું નિસ્યંદિત પાણી એ વિદ્યુતનું વહન કરે છે? જો વિદ્યાર્થી મિત્રો, આગળ આપણે જોયું કોષ્ટકમાં કે નિસ્યંદિત પાણી છે એમાં વિદ્યુતનું વહન થઈ શકતું નથી. કેમ કે એમાં નાના નાના ક્ષારો છે એ હોતા નથી, એકદમ ચોખ્ખું પાણી હોય છે, એટલે એમાંથી વિદ્યુતનું વહન થઈ શકતું નથી. હવે શું કરવાનું છે કે હવે નિસ્યંદિત પાણીમાં 1 ચપટી જેટલું સામાન્ય મીઠું નિસ્યંદિત પાણીમાં ઉગાડવાનું છે અને ફરીથી પરીક્ષણ કરો. તો આ વખતે તમે શું તારણ કાઢશો? જો વિદ્યાર્થી મિત્રો, હવે શું નાખવાનું કીધું છે, 1 ચમચી જેટલું મીઠું. તો હવે આપણે ફરીથી પરીક્ષણ કરશું એટલે શું થશે કે જેમાં થોડાક ક્ષાર હોય છે તો એમાંથી વિદ્યુત વહન થઈ શકે છે. તો હવે આપણે મીઠું નાખ્યું નિસ્યંદિત પાણીમાં તો પાણી કેવું બની ગયું, ક્ષારવાળું. તો વિદ્યાર્થી મિત્રો, હવે શું થશે કે એમાંથી વિદ્યુતનું વહન થઈ શકશે. જ્યારે નિસ્યંદિત પાણીમાં મીઠું ઓગાળવામાં આવે છે ત્યારે આપણે મીઠાનું દ્રાવણ મળે છે તે વિદ્યુત વાહક છે. જે પાણી આપણને નળ, હેન્ડપંપ, કૂવાઓ અને તળાવોમાંથી મળે છે તે શુદ્ધ હોતું નથી, તેમાં અનેક ક્ષારો ઓગળેલા હોય છે. ખનિજ ક્ષારોની થોડી માત્રા તેમાં કુદરતી રીતે હાજર હોય છે, તેથી આ પાણી શું કરે છે વિદ્યાર્થી મિત્રો, વિદ્યુતનું વહન કરી શકે છે, એટલે આપણે એને શું કહીશું, વિદ્યુતના સુવાહક હોય છે. એનાથી વિપરીત નિસ્યંદિત પાણી એ ક્ષારોથી મુક્ત હોવાને લીધે મંદવાહક હોય છે. પાણીમાં થોડી માત્રામાં કુદરતી રીતે ખનિજ ક્ષારોની હાજરી માનવીના સ્વાસ્થ્ય માટે લાભદાયક હોય છે. જો વિદ્યાર્થી મિત્રો, કે આપણા પાણીમાં થોડી ખનિજ ક્ષારોની હાજરી હોવી જરૂરી છે તો એ આપણા સ્વાસ્થ્ય માટે લાભદાયક છે. આ ક્ષારો પાણીને સુવાહક બનાવી દે છે, તેથી આપણે વિદ્યુત સાધનોનો ઉપયોગ ભીના હાથે અથવા ભીના ભોંય તળિયા ઉપર ઊભા રહીને ન કરવો જોઈએ. કેમ કે અંદર ઝીણા મોટા ક્ષાર હોવાથી પાણી કેવું બની જાય છે, સુવાહક બની જાય છે, એટલે એમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થઈ શકે છે. એટલે જ વિદ્યાર્થી મિત્રો, કે વિદ્યુતના સાધનો હોય એ આપણે ભીના હાથે અથવા ભોંય તળિયા પર ઊભા રહીને ન કરવો જોઈએ. આપણે જોયું કે સામાન્ય મીઠાને જ્યારે નિસ્યંદિત પાણીમાં ઓગાળવામાં આવે છે તેને તે વાહક બનાવી દે છે. એવા બીજા કયા પદાર્થો છે જે નિસ્યંદિત પાણીમાં ઓગાળવાથી તેને વાહક બનાવી દે છે? તો ચાલો આપણે જોઈએ. હવે આપણે 14.5 જોઈએ
कि बोटलोना प्लास्टिक के रबरना त्रण स्वच्छ ढाकणा लियो। दरेक लगभग 2 टीस्पून चमची जेटलू निस्यंदित पानी रेड़ो। एक ढाकणाना निस्यंदित पानी में थोड़ा लींबूनो रस के मंद हाइड्रोक्लोरिक एसिड, जो विद्यार्थी मित्रों हाइड्रोक्लोरिक एसिड एट्ले के HCl बराबर एसिड उमेरवानो छे। हवे बीजा ढाकणाना निस्यंदित पानी में कोस्टिक सोडा एट्ले के खावाना सोडा के पोटेशियम आयोडाइड जेवा बेजना थोड़ा टीपा उमेरो। जो आ बेज केवा छे, बेज छे कोस्टिक सोडा अने पोटेशियम आयोडाइड, KI थशे पोटेशियम आयोडाइड। हवे त्रीजा ढाकणामां निस्यंदित पाणीमां थोड़ी खांड उमेरीने ओगाड़ो। परीक्षण करो क्यूँ द्रावण विद्युतनो वहन करतुं नथी, तमने शुं परिणामों प्राप्त थाय छे। याद रखो विद्यार्थी मित्रों के आपणे अहींया त्रणे त्रण प्रकारना प्रवाही छे अलग अलग लीधा छे। जो एमां त्रण ढाकणा लीधा, एमां त्रणेमां निस्यंदित पाणी तो आपणे लीधुं छे बराबर, पण एमां एक ढाकणामां आपणे शुं करवानुं छे, लींबूनो रस अने मंद हाइड्रोक्लोरिक एसिड उमेरवानो छे। बीजा ढाकणामां आपणे कोस्टिक सोडा अने पोटेशियम आयोडाइड एटले के बेजनुं द्रावण उमेरवानुं छे, अने त्रीजा ढाकणामां आपणे खांड उमेरवानी छे। अने विद्यार्थी मित्रों हवे जोवानुं छे कि कया द्रावणमांथी विद्युतनुं वहन थाय छे अने केमांथी थतुं नथी। हवे जोईए आपणे કે વિદ્યુતનું વહન કરવાવાળા મોટાભાગના પ્રવાહીઓ એસિડ, બેઝ કે ક્ષારના દ્રાવણો હોય છે। જ્યારે કોઈ વિદ્યુત પ્રવાહ કોઈ વિદ્યુત દ્રાવણમાંથી પસાર થાય છે ત્યારે શું તે દ્રાવણને કોઈ અસર કરે છે? તો હવે વિદ્યાર્થી મિત્રો નીચે આપણે જોવાની છે કે વિદ્યુત પ્રવાહની રાસાયણિક અસરો જોવાના છે। તો જો હવે નીચે આપણને ધોરણ 7માં આપણે વિદ્યુત પ્રવાહની થોડી અસરો વિશે શીખ્યા હતા। શું તમે અસરોની યાદી બનાવી શકો કે જ્યારે વિદ્યુત પ્રવાહ, જો આપણે ઉષ્મીય અસર જોઈ હતી, ચુંબકીય અસર જોઈ હતી, રાસાયણિક અસરો, તો આ બધી આપણે અલગ અલગ જોઈ હતી। જ્યારે વિદ્યુત પ્રવાહ કોઈ વિદ્યુત દ્રાવણમાંથી પસાર થાય છે તો તે શું અસર ઉત્પન્ન કરે છે, તો ચાલો એ આપણે જોવાનું છે। પ્રવૃત્તિ 14.6, બે નકામા સેલમાંથી સાવચેતીપૂર્વક કાર્બનના સળિયા બહાર કાઢો। તેમની ધાતુની ટોપીઓને કાચ પેપર વડે સાફ કરીને તેના પર કોપરનો તાર વીંટાળો અને તેમને એક બેટરી સાથે જોડો। આ બે સળિયાઓને આપણે ઇલેક્ટ્રોડ્સ કહીએ છીએ। કે વિદ્યાર્થી મિત્રો જો નીચે તમને બે સળિયા આપ્યા છે, એ કાર્બનના સળિયા છે કેવા, અને જો એમાં ઉપર એક ટોપીવાળો ભાગ છે તો એને આપણે ધાતુની ટોપી કહેશું, અને જે નીચેનો ભાગ છે તકતીવાળો તો એને આપણે ધાતુની તકતી કહેવાના છીએ બરાબર। તો જો તો આપ જે બે સળિયા છે એને આપણે શું કહીએ છીએ વિદ્યાર્થી મિત્રો, ઇલેક્ટ્રોડ્સ કહીએ છીએ। હવે કોઈ કાચ કે પ્લાસ્ટિકના ગ્લાસમાં 1 કપ જેટલું પાણી રેડો, કે નીચે જે આપણે પ્લાસ્ટિકનો ગ્લાસ અથવા તો એમાં કેટલું પાણી રેડવાનું છે 1 કપ જેટલું। પાણીને હજી વધારે વાહક બનાવવા માટે તેમાં એક નાની ચમચી જેટલું સામાન્ય મીઠું કે લીંબુના રસના થોડા ટીપા ઉમેરો। કે વિદ્યાર્થી મિત્રો આપણને ખબર છે કે એસિડમાંથી શું થાય છે, વિદ્યુતનું વહન થઈ શકે છે અને મીઠામાંથી પણ થઈ શકે છે, એટલે કે આપણે વધુ પડતું વાહક બનાવવું હોય તો એમાં જો નાની ચમચી જેટલું સામાન્ય મીઠું અથવા તો લીંબુના રસના થોડા ટીપા ઉમેરવાના છે। હવે આ દ્રાવણમાં ઇલેક્ટ્રોડને ડૂબાડો, કે જે બે ઇલેક્ટ્રોડ છે આપણી પાસે એને એ દ્રાવણમાં ડૂબાડવાના છે। ધ્યાન રાખો કે કાર્બનના સળિયાની ધાતુની ટોપીઓ પાણીની બહાર રહે। જો વિદ્યાર્થી મિત્રો કે જે ધાતુની ટોપીવાળો ભાગ છે એને થોડો બહાર રાખવાનો છે, અને નીચે જે ધાતુની તકતી છે એને પાણીમાં ડૂબાડી દેવાની છે। હવે એ 3 થી 4 મિનિટ રાહ જોવાની છે અને ઇલેક્ટ્રોડ્સનું ધ્યાનથી અવલોકન કરો। શું તમને ઇલેક્ટ્રોડની પાસે કોઈ વાયુના પરપોટા જોઈ શકો છો? શું આપણે દ્રાવણમાં થતા ફેરફારને રાસાયણિક ફેરફાર કહી શકીએ? તો ધોરણ 7માં શીખી ગયેલા રાસાયણિક પરિવર્તનની વ્યાખ્યાને યાદ કરો। કે વિદ્યાર્થી મિત્રો આપણે કહેતા રાસાયણિક પરિવર્તન એટલે કે કંઈક નવું જ બની આવે, નવો જ પદાર્થ મળી આવે, એને આપણે રાસાયણિક પ્રક્રિયા કહેતા હતા। તો જો વિદ્યાર્થી મિત્રો આપણને શું આમાંથી રાસાયણિક પ્રકારની અસર થઈ જોવા મળી,
केम के कार्बनना सड़िया पासे ऊपर धातुनी टोपीवाळो भाग छे, ए आपणने वायुना थोड़ा नाना नाना परपोटा जोवा मळे छे। तो हवे आपणे की नाना नाना परपोटा जोवा मळ्या, ए शुं दर्शावे छे? रासायणिक असर दर्शावे छे। हवे सन 1800 एक ब्रिटिश रसायन शास्त्री विलियम निकोल्से दर्शाव्यू के जो इलेक्ट्रोड्स पानी में डूबेला होय अने विद्युत प्रवाह पसार करवामां आवे तो ऑक्सिजन अने हाइड्रोजनना परपोटा उत्पन्न थाय छे। के विद्यार्थी मित्रों के एक आपणा रसायन शास्त्रीए जणावेलुं छे विलियम निकोल्से के ज्यारे आपणे इलेक्ट्रोड छे आपणा बे एने पानी में डूबाड़वामां आवे छे અને એમાંથી જે વિદ્યુત પ્રવાહ પસાર કરવામાં આવે છે અને વિદ્યાર્થી મિત્રો આપણને જે વાયુના પરપોટા જોવા મળતા હતા એ શેના છે? કે ઓક્સિજન અને હાઇડ્રોજનના પરપોટા છે। યાદ રાખજો કે ઓક્સિજનના પરપોટા બેટરીના ધન છેડા સાથે જોડાયેલ છે। તમને પૂછશે કે બેટરીના ધન છેડા સાથે કેના પરપોટા જોવા મળે છે? તો ઓક્સિજનના પરપોટા। અને હાઇડ્રોજનના પરપોટા છે વિદ્યાર્થી મિત્રો એ ઋણ ઇલેક્ટ્રોડ પર બને છે। આપણી પાસે બે ઇલેક્ટ્રોડ છે, કયા કયા? એક ધન ઇલેક્ટ્રોડ અને બીજો છે ઋણ ઇલેક્ટ્રોડ। તો વિદ્યાર્થી મિત્રો કે ધન છેડા પાસે આપણને ઓક્સિજનના પરપોટા જોવા મળે છે અને જ્યારે ઋણ ઇલેક્ટ્રોડ છે ત્યાં હાઇડ્રોજનના પરપોટા જોવા મળે છે। કોઈ વિદ્યુત દ્રાવણમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થવાને લીધે રાસાયણિક પ્રતિક્રિયાઓ થાય છે। કે વિદ્યાર્થી મિત્રો આપણે કોઈ દ્રાવણ આપણી પાસે હોય અને એમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થતો હોય તો એને આપણે કઈ પ્રતિક્રિયા કહીએ છીએ? રાસાયણિક પ્રક્રિયા કહીએ છીએ। તો તેના પરિણામ સ્વરૂપે ઇલેક્ટ્રોડ્સ પર વાયુના પરપોટા બની શકે છે। ઇલેક્ટ્રોડ્સ પર ધાતુ જમા થતી જોવા મળી શકે છે અને દ્રાવણના રંગમાં પણ ફેરફાર થઈ શકે છે। તો આ રાસાયણિક પ્રક્રિયાઓ ઉપયોગમાં લેતા દ્રાવણ અને ઇલેક્ટ્રોડ પર આધાર રાખે છે। જો વિદ્યાર્થી મિત્રો કે રાસાયણિક પ્રક્રિયા છે શેના ઉપર આધાર રાખે છે? તો કે આપણું દ્રાવણ કેવું છે અને ઇલેક્ટ્રોડ પર આધાર રાખે છે। તો આ બધી વિદ્યુત પ્રવાહની થોડી રાસાયણિક અસરો છે। હવે બુજોએ પરીક્ષણ કરવાનું નક્કી કર્યું કે શું કોઈ ફળો અને શાકભાજી પણ વિદ્યુતનું વહન કરે છે કે નહીં। તેણે એક બટાકાને બે બરાબર ટુકડામાં કાપ્યા અને ટેસ્ટરના તાંબાના તારોને તેમાં દાખલ કર્યા। ત્યારે જ તેની મમ્મીએ તેને બોલાવી લીધો અને તે બટાકામાં દાખલ કરેલા ટેસ્ટરના તારોને બહાર કાઢવાનું ભૂલી ગયો। લગભગ અડધા કલાક પછી જ્યારે તે પાછો આવ્યો ત્યારે તેણે જોયું કે બટાકામાં એક તારની આસપાસ લીલાશ પડતો ભૂરો ડાઘો થઈ ગયો છે। જો વિદ્યાર્થી મિત્રો તમે બટેકાને કાપીને એમનેમ થોડી કલાકો સુધી રાખશો એટલે તમને એને જે કાપેલો ભાગ છે વિદ્યાર્થી મિત્રો એમાં તમને લીલાશ પડતો ડાઘો જોવા મળશે કે જ્યારે બીજા તારની આસપાસ આવો કોઈ ડાઘો ન હતો। જો તમને એમાં દેખાડેલું છે નીચે બટેકો કાપેલું છે અને એમાં બે સળિયા રાખ્યા છે જે તાંબાના તાર છે, એક ધન છે, એક ધન છેડાવાળો ભાગ છે અને એક ઋણ છેડાવાળો, તેમાં ધન છેડાવાળો ભાગ છે ત્યાં આપણને શું જોવા મળે છે? કે જોવા મળે છે। હવે તેની આ અવલોકન પર બહુ આશ્ચર્ય થયું અને તેણે આ પ્રવૃત્તિનું ઘણીવાર પુનરાવર્તન કર્યું। તેમણે જોયું કે દરેક વખતે ધન ટર્મિનલ સાથે જોડાયેલા તારની આસપાસ લીલાશ પડતો ભૂરો ડાકો બને છે। તો તેણે અનુભવ્યું કે આ શોધ ખૂબ જ ઉપયોગી છે કારણ કે તેનો ઉપયોગ કોઈ સેલ કે બેટરીમાં છુપાયેલો છે ધન છેડાની ઓળખ કરવા માટે કરી શકાય છે। તેણે પોતાની આ શોધને બાળકોના એક સામયિકમાં છપાવવાનું નક્કી કર્યું। યાદ રાખો કે બુજોએ આ પરીક્ષણથી શરૂ કર્યું હતું કે બટાકું એ વિદ્યુતનું વહન કરે છે કે નહીં। તેણે જોયું કે વિદ્યુત પ્રવાહ બટાકામાં રાસાયણિક અસર ઉત્પન્ન કરે છે તો તેના માટે આ એક અત્યંત ઉત્તેજક શોધ હતી। કે હકીકતમાં વિજ્ઞાનમાં ક્યારેક ક્યારેક એવું પણ બને છે કે જ્યારે તમે શોધ કોઈકની કરતા હોય અને તમે કોઈક અન્યની શોધ કરી લો છો અને અનેક મહત્વપૂર્ણ શોધો આ રીતે થઈ છે। હવે વિદ્યાર્થી મિત્રો ઇલેક્ટ્રોપ્લેટિંગ એટલે કે ઢોળ ચઢાવવાની પ્રક્રિયા વિશે જોવાનું છે। તમે જાણો છો કે એકદમ નવી સાયકલના હેન્ડલ અને પૈડાની રીમ કેટલાક ચમકતા હોય છે,
जो कि आकस्मिक रीते तेना ऊपर कोई उजरड़ो पड़ी जाए तो आवरण उतरी जाए छे। कि विद्यार्थी मित्रों आ तमे अनुभवेलू जोयेलू ज हशे बधुं। अने तेनी नीचेनी सपाटी एटली चढ़कती होती नथी। तमे कोई स्त्रीओने एवा घरेणा पहेरेली जोई हशे कि जे देखावमां सोनाना बनेला लागता है, जो कि तेना सतत उपयोगने लीधे तेना परनुं सोनानुं पड छे धीमे धीमे उतरी जाए छे अने नीचे चांदी के अन्य धातुनी सपाटी देखावा लागे छे। तो आ बन्ने किस्सा में एक धातुनी ऊपर बीजू धातुनु आवरण चढ़ावेलू होय छे। तो विद्यार्थी मित्रों आपने खबर पड़ी कि एक धातुनी ऊपर शू होय छे, बीजी धातुनु पड चढ़ावेलू होय छे। तो शू तमने आश्चर्य थाय छे कि एक धातुनी सपाटी पर बीजी धातुनु आवरण केवी रीते चढ़ावामां आवे छे। हवे प्रवृत्ति 14.7 जोईए। हवे आ प्रवृत्ति माटे आपणे कॉपर सल्फेट अने तांबानी लगभग 10 cm × 4 cm साइजनी बे प्लेटोनी जरूर पड़शे। जो विद्यार्थी मित्रों कॉपर सल्फेट एटले के CuSO4 अने तांबानी एटले के Cu, बराबर, आवी बे प्लेटोनी जरूर पड़शे। एक छस अने सूका बीकरमां 250 ml निस्यंदित पाणी लेवानुं छे અને તેમાં આપણે 2 ટીસ્પૂન ચમચી જેટલું કોપર સલ્ફેટ ઓગાળવાનું છે। કે વિદ્યાર્થી મિત્રો CuSO4 આપણે શું કરવાનું છે, નિસ્યંદિત પાણીમાં ઓગાળવાનું છે। અને વધારે વાહક બનાવવા માટે આપણે કોપર સલ્ફેટના દ્રાવણમાં મંદ સલ્ફ્યુરિક એસિડના H2SO4 યાદ રાખજો કે એના ટીપા ઉમેરવાના છે। તાંબાની પ્લેટોને કાચ પેપરથી ઘસીને સાફ કરો અને હવે તેને પાણીથી ધોઈને સૂકવો। તાંબાની પ્લેટોને એક બેટરીના ટર્મિનલ સાથે અને તેમને કોપર સલ્ફેટના દ્રાવણમાં ડૂબાડો। જો વિદ્યાર્થી મિત્રો આવી રીતે આપણે તાંબાની બે પ્લેટો લેવાની છે, બરાબર, અને નીચે બીકરમાં વિદ્યાર્થી મિત્રો આપણે એક નિસ્યંદિત પાણીમાં કોપર સલ્ફેટ લીધો છે 2 ચમચી જેટલું, અને થોડુંક કે દ્રાવણને વધારે પડતું વાહક બનાવવા માટે એમાં શું નાખ્યું આપણે, H2SO4 એટલે કે મંદ સલ્ફ્યુરિક એસિડ, કે સલ્ફ્યુરિક એસિડને રસાયણનો સૌથી રાજા ગણવામાં આવે છે, એટલો સ્ટ્રોંગ એસિડ છે। તો વિદ્યાર્થી મિત્રો ઉપર જો બેટરી ગોઠવેલ છે એમાં એક છેડો આપણે ધન છેડા સાથે જોડવાનો છે અને એક છેડો આપણે તાંબાની પ્લેટ સાથે ઋણ છેડો જોડવાનો છે। પરિપથમાં લગભગ 15 મિનિટ માટે વિદ્યુત પ્રવાહ પસાર થવા દો। હવે દ્રાવણમાંથી ઇલેક્ટ્રોડ્સને દૂર કરો અને તેને ધ્યાનથી જુઓ। શું બંનેમાં કોઈ એકમાં તમને કોઈ ફેરફાર જોવા મળે છે? શું તમને તેના પર કોઈ આવરણ ચડેલું દેખાય છે? તો આ આવરણનો રંગ કેવો છે? કે બેટરીના એ છેડાને નોંધો જેની સાથે ઇલેક્ટ્રોડ જોડાયેલ છે। જો વિદ્યાર્થી મિત્રો કે નીચે આપણે શું લીધું છે, એક તો કોપર સલ્ફેટ લીધું છે, બીજું લીધું છે આપણે H2SO4, તો વિદ્યાર્થી મિત્રો અને કોપરની બે પ્લેટ લીધી છે, તો એમાંથી જે સલ્ફેટ છે કે જે કોપરની પ્લેટ લીધી, તો એમાંથી આપણે CuSO4 નીચે લીધો છે, તેમાં SO4 છે એ કોપર સાથે જોડાઈ જશે પ્લેટ સાથે। હવે ઇલેક્ટ્રોપ્લેટિંગની પ્રવૃત્તિ કર્યા પછી પહેલીએ ઇલેક્ટ્રોડ્સને અદલા બદલી કરીને આ પ્રવૃત્તિનું પુનરાવર્તન કર્યું, તો તમારા મતે આ વખતે શું અવલોકન કરશો? કે જ્યારે કોપર સલ્ફેટના દ્રાવણમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થાય છે ત્યારે કોપર સલ્ફેટ એ કોપર તથા સલ્ફેટમાં છૂટું પડે છે। જો વિદ્યાર્થી મિત્રો કે આપણે નીચે દ્રાવણમાં કોપર સલ્ફેટ ભરેલું છે અને એમાંથી જ્યારે આપણે દ્રાવણમાંથી વિદ્યુત પ્રવાહ પસાર કરીએ છીએ અને કોપર તથા સલ્ફેટ શું કરે છે, છૂટું પડે છે, અને કેવી રીતે ગોઠવાય છે, હવે જો કે મુક્ત થતું તાંબુ છે બેટરીના ઋણ છેડા સાથે જોડેલા ઇલેક્ટ્રોડ તરફ આકર્ષાય છે અને તેના પર શું થાય છે, જમા થાય છે। પરંતુ દ્રાવણમાંથી તાંબાની ખોટનું શું? તો કે બીજા ઇલેક્ટ્રોડ પરથી જે તાંબાની પ્લેટનું બનેલું છે તેમાંથી સમાન માત્રાનું કોપર દ્રાવણમાં ઓગળી જાય છે। તો આ પ્રકારે દ્રાવણમાં કોપરની જે ખોટ પડી છે તે દ્રાવણમાં પુનઃ સ્થાપિત થઈ જાય છે અને પ્રક્રિયા રહી શું કરે છે, આમનામ ચાલુ રહે છે। તો આનો અર્થ એ થયો કે તાંબુ એક ઇલેક્ટ્રોડ પરથી બીજા ઇલેક્ટ્રોડ પર સ્થાનાંતરિત થાય છે। કે વિદ્યાર્થી મિત્રો કે તાંબા ઉપર બીજું શું થાય છે કે એકબીજા ઉપર આપણે પડ ચડાવી શકીએ છીએ। તો બુજોને તાંબાની માત્ર એક જ પ્લેટ મળી શકે તેથી તેણે તાંબાની પ્લેટના સ્થાને
કાર્બનના સળિયાને બેટરીના ઋણ ટર્મિનલ સાથે જોડીને પ્રવૃત્તિ 14.7 કરી. તે કાર્બનના સળિયા પર તાંબાનું આવરણ મેળવવામાં સફળ થયું. વિદ્યુત વહન દ્વારા કોઈ પદાર્થ પર કોઈ જરૂરી ધાતુનું આવરણ જમા કરવાની પ્રક્રિયાને ઇલેક્ટ્રોપ્લેટિંગ કહે છે. અને એમ પણ લખી શકો કે એક ધાતુ પર બીજી ધાતુનું જે પ્લેટિંગ કરવામાં આવે કે ધાતુનું પડ ચડાવવામાં આવે છે જેને ઇલેક્ટ્રોપ્લેટિંગ કહે છે. અને તે વિદ્યુત પ્રવાહની રાસાયણિક અસરનો સર્વસામાન્ય ઉપયોગ થાય છે. ઇલેક્ટ્રોપ્લેટિંગ એ ખૂબ જ ઉપયોગી પ્રક્રિયા છે. ઉદ્યોગોમાં ધાતુની વસ્તુઓ પર જુદી જુદી ધાતુનું પાતળું સ્તર ચડાવવા માટે તેનો ઉપયોગ કરવામાં આવે છે. તો આ સ્તરમાં એવા જરૂરી વિશિષ્ટ ગુણધર્મો હોય છે જે મૂળ વસ્તુની ધાતુમાં હોતા નથી. ઉદાહરણ તરીકે અનેક વસ્તુઓ પર જેમ કે કારના અમુક ભાગો, બાથરૂમના નળ એકદમ તમને ચમકતા જોવા મળશે. તો શું કરેલું છે કે એક ધાતુ પર બીજી ધાતુનું પડ ચડાવેલ છે. રસોડાના ગેસ બર્નર, સાયકલના હેન્ડલ, પૈડાઓની રીમ અને બીજી ઘણી વધારે વસ્તુઓ પર ક્રોમિયમનું પ્લેટિંગ કરવામાં આવે છે. જો વિદ્યાર્થી મિત્રો, કે આપણને એ ખબર પડી કે પ્લેટિંગ કરીએ છીએ, એક ધાતુ પર બીજી ધાતુ ચડાવે છે, પણ શેનું પ્લેટિંગ કરવામાં આવે છે? તો ક્રોમિયમનું. યાદ રાખજો કે ક્રોમિયમ છે એ ચળકતો દેખાવ ધરાવે છે, તેને કાટ લાગતો નથી, તે ઉજરડાઓને શું કરે છે, અવરોધે છે. જો કે ક્રોમિયમ મોંઘું હોય છે અને કોઈ આખી વસ્તુને ક્રોમિયમમાંથી બનાવવાનું આર્થિક દ્રષ્ટિએ યોગ્ય હોતું નથી, તેથી વસ્તુને કોઈ સસ્તી ધાતુમાંથી બનાવવામાં આવે છે અને પછી તેના પર માત્ર ક્રોમિયમનું આવરણ ચડાવવામાં આવે છે. તો આભૂષણ બનાવવાવાળા સસ્તી ધાતુઓ પર ચાંદી અને સોનાનું ઇલેક્ટ્રોપ્લેટિંગ કરે છે. કે વિદ્યાર્થી મિત્રો, જ્યારે આપણે આભૂષણો બનાવીએ છીએ તો એ સસ્તી ધાતુ પર શેના પડ ચડાવે છે, ચાંદીના અને સોનાના. તો આ આભૂષણ દેખાવમાં ચાંદી અને સોનાના બનેલા લાગે છે, પરંતુ હકીકતમાં તે ઘણા સસ્તા હોય છે. ખાદ્ય પદાર્થોના સંગ્રહ માટે ઉપયોગમાં લેવાતા ટીનના ડબ્બાઓમાં લોખંડની ઉપર ટીનનું ઇલેક્ટ્રોપ્લેટિંગ કરવામાં આવતું હોય છે. કે વિદ્યાર્થી મિત્રો, નીચે શું છે, લોખંડનું જ પડ છે, પણ એની ઉપર ટીનનું ઇલેક્ટ્રોપ્લેટિંગ કરીએ છીએ, એટલે આપણે એમ કે ટીનનો ડબ્બો છે. ટીન એ લોખંડ કરતાં ઓછું ક્રિયાશીલ હોય છે. આ જ રીતે ખાદ્ય પદાર્થ લોખંડના સંપર્કમાં નથી આવતા અને બગડવાથી શું થાય છે, બચી જાય છે. પુલ તથા વાહનોને મજબૂત બનાવવા માટે લોખંડનો ઉપયોગ કરવામાં આવે છે. જો કે લોખંડમાં કાટ લગાવવાનો અને ઘસાઈને ખવાઈ જવાનો ગુણધર્મ હોય છે, કે પાણીના ભેજના સંપર્કમાં આવે લોખંડ તો શું થાય છે, કાટ લાગે છે અને ઘસાઈ જાય છે. તો તેથી તેને કાટ અને ઘસારાથી બચાવવા માટે લોખંડ પણ શેનું આવરણ ચઢાવવામાં આવે છે, ઝીંકનું આવરણ ચઢાવવામાં આવે છે. તો ઇલેક્ટ્રોપ્લેટિંગના કારખાનામાં ઉપયોગમાં લેવાઈ ગયેલ વિદ્યુત દ્રાવણોનો નિકાલ એ એક મોટી સમસ્યા છે. તો આ એક પ્રદૂષણકારી કચરો છે અને પર્યાવરણના સંરક્ષણ માટે આ પ્રકારના કચરાઓના નિકાલ માટે વિશિષ્ટ માર્ગદર્શિકા આપવામાં આવેલ છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણો ચેપ્ટર પૂરું થાય છે. આભાર.